મિત્રો એક એવી મોબાઈલ એપ જેની અંદર તમે આવક જાવકનો તમામ હિસાબ છે તે સરળતાથી મેન્ટેન કરી શકશો। મહિલા તેમજ દરેક લોકો માટે આ એપ છે તે ઉપયોગી છે। પ્લે સ્ટોર ઉપર આવી ઘણી બધી એપ હશે, પરંતુ આવી એપ તમે ઓછી જોઈ હશે કે જેમાં સરળતાથી તમે આવક જાવકના હિસાબ રાખી શકો, જુદા જુદા વિભાગ વાઇઝ હિસાબ રાખી શકો, તેમજ આનો ઉપયોગ કરવો છે તે એકદમ સરળ છે। તો ખાસ થોડો ટાઈમ કાઢી આ વિડીયોને અંત સુધી જોજો। ઉપયોગી માહિતી છે તે તમને આજના વિડીયોમાં મળશે। સૌથી પહેલાં તમારા મોબાઈલની અંદર પ્લે સ્ટોરને ઓપન કરો। તેની અંદર તમારે monefy આટલું લખી સર્ચ આપવાનું છે, એટલે તમારી સામે આ મુજબની આઇકનવાળી એપ દેખાય એને તમે સૌથી પહેલાં ડાઉનલોડ કરી લો। ત્યારબાદ આ એપને ઓપન કરો। જેવી એપને ઓપન કરશો એટલે તમારી સામે આ મુજબનો ઇન્ટરફેસ દેખાશે। એકદમ સરળતાથી આ એપનો ઉપયોગ છે તે તમે કરી શકો છો। સૌથી પહેલાં જમણા ખૂણામાં ઉપર 3 ડોટ દેખાય છે મિત્રો, ત્યારબાદ તેની અંદર સેટિંગ ઉપર જાઓ। સેટિંગની અંદર અહીંયા તમે જોઈ શકો છો કરન્સી લખેલું છે, અહીંયા તમારે ક્લિક કરવાનું છે। આની અંદરથી ઇન્ડિયન રૂપીસ નામનો ઓપ્શન હશે તે તમારે સિલેક્ટ છે તે કરી લેવાનો છે। INR લખેલું હશે એને તમે સિલેક્ટ કરી લ્યો। ત્યારબાદ આ એપની અંદર જે તમે એન્ટ્રી કરશો તે ઇન્ડિયન રૂપીસની અંદર થશે। હવે મિત્રો અહીંયા નીચે બે આઇકન છે તમે જોઈ શકો છો, પ્લસ અને માઇનસ। તેમાં આપણે પ્લસ ઉપર ક્લિક કરી ત્યારબાદ પ્લસની મદદથી તમારે ઇન્કમ છે તે એડ કરી શકો છો। ત્યારબાદ તેની અંદર 20,000 રૂપિયા અહીંયા આપણે ટાઈપ કરી છે। આ શેના સ્વરૂપે ઇન્કમ થઈ છે અહીંયા તમે નોટમાં લખવા માંગતા હોય તો કંઈ લખી શકો છો। અહીંયા તમે કીબોર્ડની મદદથી ગુજરાતી અથવા તો અંગ્રેજી ગમે તે ભાષામાં લખી શકશો। ત્યારબાદ નીચે ચૂઝ કેટેગરી છે એના ઉપર તમે ક્લિક કરો। આ આવક છે તે ડિપોઝિટ સ્વરૂપે, સેલેરી સ્વરૂપે કે સેવિંગ સ્વરૂપે કયા સ્વરૂપે થઈ છે એ પણ તમે અહીંયા દર્શાવી શકો છો। આપણે સેલેરી સિલેક્ટ કરી લઈ તો તમે જોઈ શકો છો આવક છે 20,000 તે સેલેરી સ્વરૂપે થઈ છે। ત્યારબાદ હવે ખર્ચો તમે જે પણ એડ કરવા માંગતા હોય તે વિભાગ વાઇઝ કરી શકો છો। અહીંયા સ્ક્રીન ઉપર ઘણા બધા આઇકન દેખાય છે, ત્યાંથી પણ ટચ કરીને વિભાગ વાઇઝ તમે એડ કરી શકો છો, અથવા તો માઇનસનું બટન છે તેના ઉપર ક્લિક કરો। અહીંયા હવે જે ખર્ચો તમે એડ કરવા માંગતા હોય એ તે કરી શકો છો। અહીંયા આપણે 1,000 રૂપિયા ઉદાહરણ તરીકે લખી, ત્યારબાદ આ ખર્ચો શેનો થયો છે તે પણ તમે ડિટેલમાં લખી શકો છો। ડીઝલ એવું આપણે લખી 1,000 રૂપિયા ડીઝલના। ત્યારબાદ નીચે ચૂઝ કેટેગરી છે એના ઉપર તમે ક્લિક કરો। આ કયા વિભાગની અંદર ખર્ચો કર્યો છે અહીંયા ઘણા બધા વિભાગ આપેલા છે, એમાંથી જે વિભાગની અંદર તમે ખર્ચો હોય તે સિલેક્ટ કરી લ્યો। અહીંયા કાર કરી લઈ તો તમે જોઈ શકો છો અહીંયા તમને ટકાવારી પણ બતાવશે। અત્યાર સુધી જેટલો ખર્ચો કર્યો છે તે 100% તમે કાર વિભાગ પાછળ ખર્ચો કર્યો છે અને તમારી બેલેન્સ છે તે 19,000 રૂપિયા છે। હવે અહીંથી સ્ક્રીન ઉપર જે આઇકન દેખાય છે ત્યાંથી ટચ કરીને તમે ડાયરેક્ટ પણ એન્ટ્રી કરી શકો છો। અહીંયા કોમ્યુનિકેશનનો આઇકન છે એના ઉપર આપણે ક્લિક કરી અહીંયા તમે 200 રૂપિયા કે તમારે જે રૂપિયા એડ કરવા હોય એ કરી શકો છો। ત્યારબાદ આપણે એને રિચાર્જ કર્યું એ સ્વરૂપે ખર્ચો એડ કરવો છે તો રિચાર્જ લખીશું। ત્યારબાદ એડ કોમ્યુનિકેશન નીચે છે એના ઉપર ક્લિક કરશો તો એડ થઈ જશે। તમે જોઈ શકો છો તમે ટોટલ 1200 રૂપિયાનો ખર્ચો કર્યો છે। અત્યારે તમારી પાસે 18,800ની બેલેન્સ છે, જેમાં 83% કાર પાછળ અને 17% કોમ્યુનિકેશન પાછળ છે તે ખર્ચો કર્યો છે। હવે અહીંયાથી તમે હોમનો સિમ્બોલ છે એના ઉપર ક્લિક કરી તમે ભાડું ચૂકવ્યું હોય તો તે પણ તમે દર્શાવી શકો છો। આ રીતે જે તમે નોટ લખવી હોય લખી નીચે એડ હાઉસ કરશો તો તરત જ તે છે રકમ તે એડ થઈ જશે। ત્યારબાદ તમે કપડાની ખરીદી કરી હોય એ તમારે લખવું હોય આ રીતે એન્ટ્રી છે તે કરી શકશો। સરળતાથી ફટાફટ વિભાગ વાઇઝ અહીંયા કેલ્ક્યુલેશન પણ આખું બતાવશે કે ટોટલ 4,700નો ખર્ચો થયો છે, 15,300 બેલેન્સ છે, 21% કાર પાછળ, કપડા પાછળ 43%, કોમ્યુનિકેશન પાછળ 4%, 32% છે તે ઘર પાછળ ખર્ચો કર્યો છે। આ રીતે અલગ અલગ ઘણા બધા વિભાગ છે, એમાંથી તમે તમારી અનુકૂળતા મુજબ આ રીતે ખર્ચાની એન્ટ્રી કરી શકો છો। હવે તમે આના રિપોર્ટ છે તે પણ જોઈ શકો છો। બેલેન્સ છે એના ઉપર ટચ કરશો તો
તો આખું તમારી સામે એક ફોર્મેટ આવશે, તમે જોઈ શકો છો। તારીખ વાઇઝ એન્ટ્રી આવશે, સેલેરીની ઇન્કમ થઈ, કપડા વિભાગની અંદર તમે નીચે નોટ લખેલી હશે તે પણ બતાવશે, કપડાની ખરીદી 2000, ભાડું છે તે 1500, ડીઝલ છે તે 1000, રિચાર્જ છે તે 200। આ રીતે આખી એન્ટ્રી તારીખ વાઇઝ છે તે તમે જોઈ શકશો। જેમ જેમ વધુ એન્ટ્રી થશે તેમ તેમ અલગ અલગ રિપોર્ટ છે તે અહીંથી તમને શો થશે અને ગમે એટલી એન્ટ્રી કરી શકશો। અહીંયા ઉપર ડાબી સાઈડમાં 3 લાઈન છે, અહીંયા ક્લિક કરશો તો ડે, વીક, મંથ વાઇઝ કેવી રીતે રિપોર્ટ જોવો છે તે પણ તમે અહીંયા જોઈ શકશો। ચૂઝ ડે કરી કોઈ પરફેક્ટ તારીખનો રિપોર્ટ છે તે પણ જોવા મળશે। તો મિત્રો આ એપ અત્યારે ડાઉનલોડ કરી ઉપયોગ કરજો, સરળતાથી તમારા ઘર ખર્ચ તેમજ આવક જાવકના હિસાબ માટે ખૂબ જ ઉપયોગી છે તે આ એપ તમને લાગશે।